હેલો મિત્રો, આજે આપણે એક્ટિવિટી 6નો અભ્યાસ કરીશું. એક્ટિવિટી 6માં આપણને એ આપ્યું છે. એક્ટિવિટી 6 એ વર્ક ઇન પેર્સ, એટલે કે શું થાય ભાઈ, જોડીમાં કામ કરો. લક્ષ્મણ પ્રિપેર અ સેટ ઓફ કાર્ડ્સ. લક્ષ્મણે કેટલાક કાર્ડ તૈયાર કર્યા છે. શું કરવા ભાઈ? ટુ શો હાઉ ટુ મેક લેમન શરબત. લીંબુ શરબત કેવી રીતે બનાવાય એ બતાવવા માટે લક્ષ્મણે કેટલાક કાર્ડ બનાવ્યા છે. બટ હી ફોરગોટ ટુ રાઇટ ધ ઇન્સ્ટ્રક્શન્સ ફોર ઈચ કાર્ડ. પરંતુ તે દરેક કાર્ડ માટે ઇન્સ્ટ્રક્શન એટલે કે શું થાય ભાઈ, સૂચના લખવાનું ભૂલી ગયો છે. રાઇટ ધ ઇન્સ્ટ્રક્શન્સ ઇન ધ બ્લેન્ક્સ. ખાલી જગ્યામાં શું લખો ભાઈ તમે? ઇન્સ્ટ્રક્શન્સ એટલે કે સૂચના લખો. ઓકે, અહીંયા આપણને ચિત્ર આપ્યા છે અને એના પરથી આપણે ઇન્સ્ટ્રક્શન્સ બનાવવાની છે. તો સૌપ્રથમ આપણને કાર્ડ આપ્યું છે, એમાં શું લખેલું છે ભાઈ મિત્રો? મિક્સ. તો એના પરથી આપણે શું ઇન્સ્ટ્રક્શન બનાવી શકીએ? ચાલો બનાવીએ. મિક્સ વેર. ઓકે, એના પછી આપણી પાસે બીજું કાર્ડ છે, એમાં શું બનાવીશું? કટ. કટ એટલે શું થાય ભાઈ? કાપવું. તો આપણે શું કરવાનું છે ભાઈ? કટ લેમન્સ ટુ 2 પીસીસ. લીંબુને 2 પીસમાં કટ કરો. ઓકે મિત્રો, એના પછી આપણી પાસે ત્રીજું કાર્ડ છે. ટેક આઉટ ધ સ્વીટ્સ, એટલે કે સીડ્સને શું કરો ભાઈ? બહાર કાઢો. ઓકે મિત્રો, તો આપણે ત્રીજું કાર્ડ છે, એમાં શું સૂચના બનાવીશું? ચાલો. ટેક આઉટ ધ સીડ્સ ફ્રોમ ધ ગ્લાસ. ગ્લાસમાંથી સીડ્સને બહાર કાઢો. ઓકે મિત્રો, તો આપણી પાસે 3 કાર્ડ બની ગયા. હવે આપણે આગળ જોઈએ. પોર, POUR. પોર એટલે શું થાય ભાઈ? રેડવું. અહીંયા આપણે સેન્ટેન્સ બનાવીશું. પોર સમ વોટર ઇન ધ ગ્લાસ. ગ્લાસમાં થોડુંક પાણી રેડવું. એના પછી આપણને શું આપ્યું છે ભાઈ? એડ. આપણને કેવી રીતે ખબર પડે ભાઈ આપણે શું એડ કરવાનું છે? એડ એટલે કે શું થાય? ઉમેરવું. અહીંયા આપણને બોટલ પર લખેલું છે. શું લખેલું છે ભાઈ? સુગર. તો આપણે લખીશું એડ 1 સ્પૂન ઓફ સુગર ઇન ધ ગ્લાસ. ગ્લાસમાં 1 સ્પૂન એટલે કે 1 ચમચી સુગર ઉમેરો. સુગર એટલે શું થાય ભાઈ? ખાંડ. ગ્લાસમાં 1 ચમચી ખાંડ ઉમેરો. એના પછી અહીંયા એડ આપ્યું છે. શું એડ કરવાનું છે ભાઈ? સોલ્ટ. એડ લિટલ સોલ્ટ. એ શું થાય ભાઈ? થોડુંક મીઠું ઉમેરો. અને લાસ્ટમાં આપણને શું કયું કાર્ડ આપ્યું છે ભાઈ? સ્ક્વીઝ. સ્ક્વીઝ એટલે શું થાય ભાઈ? નીચોવવું, રસ કાઢવો. આપણે એનો સેન્ટેન્સ લખીશું. શું લખીશું ભાઈ એની ઇન્સ્ટ્રક્શન? સ્ક્વીઝ ઈચ લેમન પીસ ઇન્ટુ ધ ગ્લાસ. દરેક લીંબુના ટુકડાને શું કરો ભાઈ? ગ્લાસમાં રસ કાઢો. ઓકે મિત્રો, તો આપણે શું લખ્યું ભાઈ? લક્ષ્મણ કાર્ડ ઉપર ઇન્સ્ટ્રક્શન લખવાનું ભૂલી ગયો હતો, તો આપણે એને શું કરી ભાઈ? હેલ્પ કરી અને ઇન્સ્ટ્રક્શન્સ લખી દીધી. ઓકે મિત્રો, તો ચાલો આપણે આગળ જોઈએ. એક્ટિવિટી બી આપી છે આપણને. એક્ટિવિટી 6B, અરેન્જ ધ સેન્ટેન્સીસ. એ વાક્યોને ગોઠવો. અરેન્જ એટલે શું થાય ભાઈ? ગોઠવવું. રીડ ધ પ્રોસેસ ઓફ લેમન શરબત. લીંબુ શરબતની પ્રોસેસને શું કરો ભાઈ? વાંચો. એટલે આપણે શું કરવાનું ભાઈ? આગળની એક્ટિવિટીમાં જે લીંબુ શરબતની પ્રોસેસ જોઈએ એને શું કરવાની છે? વાંચવાની છે. અને વાક્યોને શું કરવાના છે? ગોઠવવાના છે. ઓકે, ક્રમમાં. તો શું આવ્યું ભાઈ? સૌપ્રથમ કયું સેન્ટેન્સ આપ્યું છે? લક્ષ્મણ પોર્ડ સમ વોટર ઇન ધ ગ્લાસ. લક્ષ્મણે ગ્લાસમાં થોડુંક પાણી રેડ્યું. પાણી રેડ્યા પછી શું કરવાનું હોય ભાઈ શરબત બનાવવા માટે? બોલો મિત્રો, શું કરવાનું ભાઈ? હી કટ ધ લેમન્સ ટુ 2 પીસીસ. તેણે લીંબુને 2 પીસમાં શું કર્યું ભાઈ? કટ કર્યા. લીંબુને કટ કર્યા પછી શું કરીએ ભાઈ આપણે એને? હી સ્ક્વીઝડ ઈચ હાફ પીસ ઇન્ટુ ધ ગ્લાસ. એ દરેક પીસમાં શું કર્યું ભાઈ? સ્ક્વીઝ કર્યો રસ ગ્લાસમાં. સ્ક્વીઝ કર્યા પછી શું કરવાનું હોય ભાઈ? એના સીડ્સ બહાર કાઢવાના હોય જે ગ્લાસમાં પડી ગયા હોય. તો શું કર્યું ભાઈ? હી ટુક આઉટ ધ સીડ્સ ફ્રોમ ધ ગ્લાસ. ગ્લાસમાંથી સીડ્સ બહાર કાઢે. એના પછી શું કરીશું ભાઈ આપણે? હી એડેડ સમ સુગર. તેને થોડીક ખાંડ એડ કરી. એડ કર્યા પછી શું એડ કર્યું હતું ભાઈ આપણે? સોલ્ટ. હી ધેન એડેડ અ સોલ્ટ. પછી તેને સોલ્ટ એટલે મીઠું એડ કર્યું.
બધું એડ કરી દીધા પછી શું કર્યું હતું ભાઈ? એને મિક્સ કર્યું હતું. હી મિક્સ ધ શરબત વેલ. તેને શરબતને સારી રીતે મિક્સ કર્યું. મિત્રો અહીંયા અરેન્જ ધ સેન્ટેન્સીસ. કોના માટે કરે ભાઈ? લેમન શરબત માટે. ઓકે, આગળની એક્ટિવિટી જોઈએ. એક્ટિવિટી સી. એક્ટિવિટી સીમાં અને શું આપ્યું છે ભાઈ? આન્સર ધ ક્વેશ્ચન્સ. પ્રશ્નોના જવાબ આપો. આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન્સ, એટલે કે નીચેના પ્રશ્નો જવાબ આપો. અને સૌ પ્રથમ પહેલો ક્વેશ્ચન જોઈશું. શું આપ્યું છે ભાઈ? વોટ ડીડ લક્ષ્મણ યુઝ ટુ મિક્સ સુગર? લક્ષ્મણે સુગર એટલે કે ખાંડને એડ કરવા માટે શું કર્યું? શું ઉપયોગ કર્યો ભાઈ? તો આપણને ખબર છે શું ઉપયોગ કર્યો હતો ભાઈ? સ્પૂનનો એટલે કે ચમચીનો. તો આપણે લખીશું લક્ષ્મણ યુઝડ અ સ્પૂન ટુ મિક્સ સુગર. લક્ષ્મણે શું કરવા માટે ભાઈ? સુગરને મિક્સ કરવા માટે સ્પૂન એટલે કે ચમચીનો ઉપયોગ કર્યો. આગળનો ક્વેશ્ચન જોઈશું. હાઉ મચ ઓફ સુગર ડીડ લક્ષ્મણ એડ? લક્ષ્મણે કેટલી સુગર એટલે કે કેટલી ખાંડ ઉમેરી ભાઈ? બોલો કેટલી ખાંડ ઉમેરી હતી ભાઈ લક્ષ્મણે? લક્ષ્મણે 1 સ્પૂન ખાંડ ઉમેરી હતી. તો આપણે લખીશું લક્ષ્મણ એડેડ. શું એડ કરી હતું ભાઈ? લક્ષ્મણ એડેડ 1 સ્પૂન ઓફ સુગર. લક્ષ્મણે કેટલી એડ કરી હતી ભાઈ? 1 સ્પૂન ઓફ સુગર એટલે કે 1 ચમચી ખાંડ ઉમેરી. કે મિત્રો હવે આપણે આગળનો ક્વેશ્ચન જોઈશું. એટ વોટ ટાઈમ ડીડ લક્ષ્મણ યુઝ અ સ્પૂન? લક્ષ્મણે કયા સમયે ચમચીનો ઉપયોગ કર્યો હતો ભાઈ? લક્ષ્મણે શું કરવા ભાઈ? ખાંડ ઉમેરવા, પછી શું સોલ્ટ ઉમેરવા માટે કર્યો હતો ને, અને એના પછી શું કરવું? શરબતને મિક્સ કરવા માટે અને સીડ્સને બહાર કાઢવા માટે. અહીં લખીશું લક્ષ્મણ યુઝડ અ સ્પૂન ટુ એડ સુગર એટલે કે ખાંડ ઉમેરવા, ટુ એડ સોલ્ટ એટલે શું કરવા ભાઈ? મીઠું ઉમેરવા. પછી શું છે ભાઈ? ટુ ટેક આઉટ સીડ્સ એટલે કે સીડ્સને બહાર કાઢવા, અને એન્ડ ટુ મિક્સ ધ શરબત અને શરબતને મિક્સ કરવા માટે યુઝ કર્યો હતો. ઓકે મિત્રો, હવે આપણે આગળનો ક્વેશ્ચન જોઈશું. વોટ ડીડ લક્ષ્મણ ડુ આફ્ટર સ્ક્વીઝિંગ ધ લેમન? લીંબુને નીચોવ્યા પછી લક્ષ્મણે શું કર્યું? આ પ્રશ્નનો જવાબ તો દરેકને આવડી જાય. લીંબુને નીચોવ્યા પછી શું કર્યું હતું ભાઈ લક્ષ્મણે? શું કર્યું હતું ભાઈ? લીંબુના સીડ્સ બહાર કાઢ્યા હતા ગ્લાસમાંથી. તો ચાલો લખીએ લક્ષ્મણ ટુક આઉટ ધ સીડ્સ ફ્રોમ ધ ગ્લાસ. લક્ષ્મણે ગ્લાસમાંથી સીડ્સ બહાર કાઢ્યા. ત્યારે ભાઈ આફ્ટર સ્ક્વીઝિંગ ધ લેમન એટલે કે લીંબુ નીચોવ્યા પછી લક્ષ્મણે સીડ્સ બહાર કાઢ્યા ગ્લાસમાંથી. એના પછી શું છે? આગળનો ક્વેશ્ચન જોઈએ. વાય ડીડ લક્ષ્મણ એડ સોલ્ટ ઇન ઇટ? લક્ષ્મણે મીઠું શું કરવા ઉમેર્યું ભાઈ? આપણે મીઠું શું કરવા ઉમેરીએ ભાઈ? ટેસ્ટ માટે. લક્ષ્મણે આપણે આન્સર લખીશું લક્ષ્મણ એડેડ સોલ્ટ ફોર ટેસ્ટ. લક્ષ્મણે મીઠું શું કરવા ઉમેર્યું હતું ભાઈ? ટેસ્ટ માટે. મિત્રો તો આપણી આ એક્ટિવિટી સી અહીં પૂરી થાય છે.